નમસ્તે મિત્રો, આજે આપણે ધોરણ 12નું એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પેપર ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ અને એ ઇંગ્લિશની અંદર મોસ્ટ આઈએમપી પેપર છે મિત્રો, યાદ રાખજો. સૌપ્રથમ આપણે ટ્રુ ફોલ્સ ચેક કરશું કે ધ ફર્સ્ટ સ્ટેપ ટુ ઇન્સ્ટોલ લવ ઇઝ ટુ ક્લોઝ યોર હાર્ટ. તો એમાં મિસ્ટેક છે. શું મિસ્ટેક છે? તો ક્લોઝની જગ્યાએ ઓપન હોય તો રાઈટ પડશે, ઓપન. બરાબર. ચાલો, એના પછી છે માઇન્ડ, ઇમોશન્સ એન્ડ બોડી આર ઓલ ક્લોઝલી ઇન્ટરલિંક એન્ડ ઓલવેઝ વર્ક સેપરેટલી. તો એ પણ ખોટું છે, ફોલ્સ છે. શું કામ? સેપરેટલીની જગ્યાએ ટુગેધર હોય તો સાચું પડે, ટુગેધર હોય તો. ચાલો, એના પછી છે વોલ્ટ વોઝ ઓનલી 15 years old when he decided to try his luck in Bollywood. તો એ પણ ફોલ્સ છે, કેમ કે 15 યર્સની જગ્યાએ 21 યર્સનો હતો, 21 વર્ષનો હતો, એમ આવે તો સાચું આવે. નંબર 4 છે વેન a war breaks out between nations, it is our mother earth that we pollute. એટલે જ્યારે આપણે યુદ્ધ ફાટી નીકળે ત્યારે આપણે માતૃભૂમિને પ્રદૂષિત કરીએ છીએ, એ વાત સાચી છે, પોઈમની અંદર આવે છે. પહેલા 3 છે ફોલ્સ, યાદ રાખજો. પહેલા 3 છે એ ફોલ્સ આવશે. ચાલ, નંબર 5 થી જો હોરી છે એટલે પ્રાચીન થાય, પ્રાચીન એટલે એન્શન્ટ લેવાનું છે. એબોલિશ એટલે દૂર કરવું, નાબૂદ કરવું એટલે એલિમિનેટ, એમાં એલિમિનેટ છે, યાદ રાખજો. ચાલો, પછી સીઝ એટલે અટકાવવું, એમાં સ્ટોપ છે. ચાલો, એના પછી છે બિહેવ એઝ ધ એલ્ડર્સ ટુ એઝ, નીચે અંડરલાઇન કરી. વડીલોની જેમ વર્તન કરો તો એઝ આવે એટલે મેનર કહેવાનું છે, મેનર. પછી નંબર 9 છે વેરી ફ્યુ મેટલ્સ આર એઝ કોસ્ટલી એઝ ગોલ્ડ. ખૂબ ઓછી મેટલ ગોલ્ડ જેટલી કિંમતી છે, તો એઝ આવે એટલે કમ્પેરિંગ કહેવાનું. પછી પીપલ કીપ ધેર ફેમિલી સ્મોલ વિથ એ વ્યૂ ટુ લિવિંગ હેપીલી, વિથ એ વ્યૂ ટુ પછી આઈએનજી છે, અને એનો મિનિંગ પર્પઝ એટલે હેતુ થાય, સુખીથી રહેવાનો હેતુ છે એટલે ફેમિલીને નાનું રાખે છે. બરાબર. હવે નંબર 11માં જો કે વેર વિલ યુ સેલિબ્રેટ યોર બર્થડે, તમે તમારી બર્થડે ક્યાં સેલિબ્રેટ કરો? તો ચોઇસની અંદર નાઇધર એટ માય હોમ નોર એટ એની હોટેલ આવશે. બી કેમ નથી આવતું? તો બીમાં નાઇધર સાથે નોર આવવાને બદલે ઓર આપ્યું છે. સીની અંદર આઈધર સાથે ઓર આવવાને બદલે નોર આપ્યું છે, અને ડીમાં તો એવું કંઈ આપ્યું જ નથી. પછી નંબર 12 છે માયા સેઝ આઈ ફીલ સિક, એટલે મને બેચેની લાગે છે. આઈ એટ ટુ મચ એટલે મેં ખૂબ જ ખાધું હતું. વોટ શુડ આઈ ડુ એટલે મારે શું કરવું જોઈએ? તો એની અંદર આઈ થિંક યુ શુડ નોટ હેવ ઇટન ટુ મચ, મને લાગે છે કે તમારે વધારે પડતું ખાવું જોઈતું નહીં હતું. બાકીના કેમ નથી આવતા? તો એની અંદર ઓટ ટુ આવવું જોઈએ, એ નથી આવતું. અને બી અને ડીની અંદર ઊંધી સલાહ આપી છે કે તમારે ફાસ્ટ ફૂડ ખાવું જોઈએ એમ, એટલે એ મિનિંગ ઊંધો થાય છે. ડૉક્ટર એવી સલાહ ન આપે કોઈ દિવસ, એટલે બી અને ડીના મિનિંગ ઊંધા છે એટલે નથી આવતા. બાકી શુડ ને ઓટ ટુ આવે ખરા. બરાબર, એટલે આન્સર સી લીધો છે. નંબર 13 છે સોનુ સેઝ મહાબળેશ્વર ઇઝ વેરી કોલ્ડ, વોટ ડુ યુ થિંક, તમે શું માનો છો? ટપુ સેઝ કમ્પેરિંગ એટલે ડિગ્રીનું વાક્ય લેવાનું છે. ડિગ્રીનું વાક્ય છે બી, મહાબળેશ્વર ઇઝ વન ઓફ ધ કુલેસ્ટ હિલ સ્ટેશન્સ. એ કેમ નથી આવતું? તો એમાં વન ઓફ સાથે સ્ટેશન્સ બહુવચન આવવું જોઈએ પણ નથી આપ્યું, સ્ટેશન્સ એસ. સીની અંદર વન ઓફ આપવું જોઈએ તો વન ઓફ નથી આપ્યું. અને ડીની અંદર વેરી ફ્યુ હિલ સ્ટેશન્સ આર આવવું જોઈએ, એટલે એ નથી આપ્યું. નંબર 14 જો વિધિ સેઝ હેવ યુ સીન માય પિક્ચર, હરિતા સેઝ એક્સક્લેમેશન એટલે ઉદ્ગાર ચિહ્ન કરવાનું છે. હવે ઉદ્ગાર ચિહ્નવાળા આપેલું જે છે પણ એમાં ભૂલ છે. ઉદ્ગાર ચિહ્નમાં સેન્ટન્સ પહેલાં બે સાચા છે પણ ઉદ્ગાર ચિહ્ન નથી કર્યું, એટલે તમે કોઈ પણ એક સેન્ટન્સની પાછળ તમે ઉદ્ગાર ચિહ્ન કરી નાખો આમ પહેલાં એ બીમાંથી, એટલે એ વાક્ય સાચું પડી જાય. વોટ અ ગુડ પિક્ચર યુ હેવ ડ્રોન, એ પહેલું સાચું કરવા માટે ઉદ્ગાર ચિહ્ન કરવાનું. બરાબર. પહેલું બીજું બે સરખા જ છે, એટલે ગમે તે બેમાંથી એકમાં ઉદ્ગાર ચિહ્ન કરો એટલે સાચું પડે. સીની અંદર સાંભળો, સીમાં આવે તો કેવી રીતે આવે કે હાઉ ગુડ યુ હેવ ડ્રોન ધ પિક્ચર, હાઉ ગુડ યુ હેવ ડ્રોન ધ પિક્ચર. હાઉ પછી એડજેક્ટિવ ને નાઉન બે તરત જ નહીં આવે. પછી ડીની અંદર યુ હેવ ડ્રોન એ સાદું વાક્ય છે એટલે ન આવે, ખાલી ઉદ્ગાર ચિહ્ન મૂકવાથી ઉદ્ગાર ચિહ્ન ન બને. વોટ કે આવથી ચાલુ થાય, ખાસ કરીને એ જોવાનું. પછી સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ ક્વેશ્ચન છે કે યોગ્ય પ્રશ્ન છે એ પસંદ કરો. તો 15ની અંદર છે ધ પોલીસ કોટ ધ થીફ નિયર ધ હોટેલ યસ્ટરડે, ગઈકાલે હોટેલની બાજુમાં એમણે ચોર પકડ્યો હતો. બરાબર, કઈ જગ્યાએ પકડ્યો હતો? તો 15ની અંદર વેર આપેલું છે એટલે એક જ આવશે ખાલી, વેર ડીડ ધ પોલીસ કેચ ધ થીફ. પછી કનૈયાલાલ મુનશી રોટ પાટણની પ્રભુતા,
પાટણની પ્રભુતા નામનું પુસ્તક લખ્યું હતું. તો શું લખ્યું હતું? તો વોટથી પ્રશ્ન પૂછવાનો. હવે વોટમાં તો બધા જ છે. તો વોટની અંદર 16માં ડીડ આવશે. સાંભળજો. વોટ ડીડ કનૈયાલાલ મુનશી રાઇટ ઇન 1916? શું કામ ડીડ આવે? તો આપેલા સેન્ટન્સમાં રોટ આપ્યું હોય, રાઇટનું ભૂતકાળ ડોટ, તો તમારે ક્વેશ્ચનની અંદર ડીડ અને V1 લેવાના છે, રાઇટ. અને મિત્રો યાદ રાખજો, આમાં ABCD લખવાનું, બાજુમાં આન્સર પણ લખવાનો, છેલ્લે પ્રશ્ન ચિહ્ન પણ કરવાનું. જો પ્રશ્ન ચિહ્ન કરવાનું ભૂલી ગયા તોય માર્ક જતો રહેશે. ખાલી ડી લખો તોય માર્ક ન મળે. ડીની બાજુમાં વોટ ડીડ કનૈયાલાલ મુનશી રાઇટ ઇન 1916 એ પણ લખવું પડે અને પ્રશ્ન ચિહ્ન કરવું પડે. 3 વસ્તુ લખવી પડશે, યાદ રાખી. ત્યાર પછી કહે છે 15 સ્ટુડન્ટ્સ કેન સ્પીક ઇંગ્લિશ ઇન અવર ક્લાસ. અમારા ક્લાસમાં 15 વિદ્યાર્થીઓ ઇંગ્લિશ બોલી શકે છે. 17માની અંદર બી આવે કે હાઉ મેની સ્ટુડન્ટ્સ કેન સ્પીક ઇંગ્લિશ ઇન યોર ક્લાસ. કેન છે તો કેનમાં જ પ્રશ્ન પૂછવાનો, યાદ રાખવાનું. અને કેન સાથે V1 એટલે મુખ્ય ક્રિયાપદ આવશે, બરાબર. પછી નંબર છે 18. મિકી સેલિબ્રેટેડ હિઝ 40th બર્થડે ઇન 1968. તો 1968માં 40મો બર્થડે ઉજવ્યો હતો. ક્યારે ઉજવ્યો હતો? તો 1968માં. વેનથી પ્રશ્ન પૂછવાનો. હવે વેન સાથે ડી કે આવ્યું છે, બાકીના કેમ નહીં આવ્યા? જો પહેલાંની અંદર ડીડ નથી આવ્યું, પહેલાં 2માં ડીડ નથી આવ્યું, અને ડીડ આવવું જોઈએ. કેમ? તો સેલિબ્રેટેડ ભૂતકાળમાં છે એટલે ડીડ આવવું જોઈએ. અને ત્રીજાની અંદર ડીડ સાથે V1 આવવું જોઈએ, તો ત્યાં સેલિબ્રેટેડ કરી દીધું છે પાછળ, એટલે સીની આવે. ચાલો, હવે હું તમને મિત્રો યાદ રાખજો કે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, સોલ્વ કરાવું છું, અને આ બાકીના ક્વેશ્ચન તમારે જાતે સોલ્વ કરવાના છે, બરાબર છે. આ તમે જાતે સોલ્વ કરજો, ન સમજ પડે તો મને પૂછજો, પણ અત્યારે હું તમને મોસ્ટ IMP ક્વેશ્ચન કરાવું છું. હવે તે 31મો પ્રશ્ન કરાવું છું. જો તમે 31મો કે સલીમ ડિસાઇડેડ એટલે સલીમે નક્કી કર્યું that he was going to be an ornithologist, કે તે પંખીશાસ્ત્રી બનશે. ઓર્નિથોલોજીસ્ટ એટલે પંખીશાસ્ત્રી. No one would have imagined that, કોઈએ કલ્પના પણ કરી નહીં હતી કે no one would have imagined that the bird shooter would become a bird lover and nature conserver one day. કે કોઈએ કલ્પના પણ કરી નહોતી કે કોઈ પંખીનો શિકારી, વિવિધવાવાળો શિકારી એ પ્રકૃતિનો ચાહક બનશે, એવી કોઈ ખબર નથી પડી. તો પહેલામાં ડિસાઇડ છે, બીજામાં ઇમેજિન છે, અને ત્રીજામાં કન્ઝર્વેટર આવશે. ચલો, એના પછી આપણે આગળ જોઈશું કે તમે આ જે છે એ પણ તમે ક્વેશ્ચન જાતે સોલ્વ કરજો. હું ખાલી તમને 39નો પ્રશ્ન કરાવું છું. 39ની અંદર કંઈ કરવાનું નથી. ટાઇટલનો 1 માર્ક છે, એટલે સેન્ટ્રલ આઈડિયા પ્રમાણે ટાઇટલ બનાવવાનું. એ રીતે ના આવડે તો નાનું એક સેન્ટેન્સ મૂકી દેવાનું. અહીંયા તમને 3 પેરેગ્રાફ આપેલા છે, એમાંથી એક જ પેરેગ્રાફમાં જવાબ લખવાનો છે. ખાલી ગમે તેમ લખશો, 2, 3, 4 માર્ક્સ વધારે મળશે, 2 કે 3 કે 4, બરાબર. અને 3 થી 6 સાદા વાક્યો એક જ પેરેગ્રાફમાં લખવાના. આમાં બીજું કંઈ નહીં કરવાનું. 2, 3 વાક્યો જોડીને એક વાક્ય બનાવી દેવાનું, 2, 3 જોડીને એક બનાવી દેવાનું. બાકી તમારે શું યાદ રાખવાનું સમરીમાં? કે વિરામ ચિહ્નો કાઢી નાખવાના છે, અને આઈની જગ્યાએ હી અથવા સીના રૂપો લખવાના છે. બાકી 3 થી 6 વાક્યો એક જ પેરેગ્રાફમાં લખવાના આવશે. ઓકે, હવે આગળ આપણે જોઈએ છીએ સેક્શન ડીની અંદર. જો કે 50મો પ્રશ્ન છે કે માય મધર્સ વે ઓફ રિવ્યુઇંગ મૂવી વોઝ સિમ્પલ. તો મધરની જગ્યાએ ફાધર છે, બરાબર. હવે બાકીનામાં જો શી જે છે એની જગ્યાએ હી કરી દેવાનું છે, હરસેલ્ફ છે એની જગ્યાએ હિમસેલ્ફ કરવાનું છે. પછી અહીંયા હર છે તો એનું હિઝ કરવાનું છે, હિઝ હેડ. અહીંયા હર છે તો એનું હિમ કરવાનું છે, અને છેલ્લામાં હરનું હિઝ કરવાનું છે. હવે સાંભળીએ, વચ્ચેના હરમાં હિમ થાય છે. શું કામ? તો હરનું ગુજરાતી તેને થાય ત્યારે હરનું હિમ થાય, અને તેનું તેના તેનો તેની થાય હરનું ગુજરાતી ત્યારે હરનું હિઝ થશે, બરાબર. ગુજરાતી જો કે તેણે જાતે જ લિસ્ટ મગજની અંદર બનાવ્યું, માથામાં એટલે મગજમાં બનાવ્યું હતું, મગજમાં, બરાબર. હર હેડ એટલે તેના મગજમાં એટલે હર આવ્યું છે. તેના એટલે નોની નૂન આવ્યું એટલે હરનું હિજ કર્યું. હવે બીજું હર જો કે એક સુંદર મૂવીએ તેને લિસ્ટ ભૂલાવી દીધું, તેનું લિસ્ટ ભૂલાવી દીધું. તેને એટલે હરની જગ્યાએ હિમ, અને તેનું લિસ્ટ એટલે છેલ્લા હરમાં હિઝ આવશે, બરાબર. વચ્ચેના હરમાં એકમાં જ હિમ આવશે. બીજું કે હરની પાછળ નામ આવતું હોય તો હરનું હિઝ થાય, હિઝ. દાખલા તરીકે હર હેડ, હર લિસ્ટ, એમાં હિઝ થાય. હરની પાછળ નામ ન આવતું હોય તો હરનું હિમ કરવાનું. આ 2 રીતે તમે યાદ રાખી શકો. ચાલો, 51ની અંદર છે ઓમ વોઝ ક્રોસિંગ ધ બ્રિજ. આટલાનું પેસિવ બનાવીએ છીએ કે ધ બ્રિજ વોઝ બીઇંગ ક્રોસ્ડ બાય ઓમ વેન હી હર્ડ અ સ્ટ્રેન્જ નોઇસ.
ધ બ્રિજ વોઝ બીઇંગ ક્રોસ્ડ બાય ઓમ કરીને જોડી દેવાનું. પાછળના સેન્ટેન્સનું બનાવો હોય તોય ચાલે, બેયનું બનાવો તોય ચાલશે. આપણે ખાલી પાછળનું બનાવો હોય તો આગળનું એમને રાખીએ છીએ એઝ ઇટ ઇઝ કે ઓમ વોઝ ક્રોસિંગ ધ બ્રિજ વેન અ સ્ટ્રેન્જ નોઇઝ વોઝ હર્ડ બાય હિમ. પછી બીજું બનાવશું. અ સ્ટ્રેન્જ ફિગર વોઝ ફોલોઈંગ હિમ છે એનું હી વોઝ બીઇંગ ફોલોડ બાય અ સ્ટ્રેન્જ ફિગર. હી વોઝ બીઇંગ ફોલોડ બાય અ સ્ટ્રેન્જ ફિગર. છેલ્લું છે હી વોઝ નોકિંગ એટ ધ ડોર. તો એટથી ચાલુ નહીં કરવાનું મિત્રો, યાદ રાખવાનું. એટ પૂરું થાય ને પછી ધ ડોર આગળ લેવાનું છે. ધ ડોર વોઝ બીઇંગ નોક્ડ એટ બાય હિમ. બીઇંગનું સ્પેલિંગ BEING લખવાનું છે, યાદ રાખજો. BEING, બરાબર. હવે જો ING હોય ને એમાં બીઇંગ મૂકવાનું છે. હેવ હેઝ કે હેડ હોય તો બીન મૂકવાનું છે. કેન કુડ શેલ શુડ હોય એમાં એના પછી તરત જ મૂળ ક્રિયાપદ આવે તો બી મૂકવાનું, પણ એના પછી હેવ આવે તો બીન મૂકવાનું, અને બાકીના પ્રેઝન્ટ ટેન્સમાં ખાલી ઇઝ એમ આર મૂકવાનું, અને પાસ્ટ ટેન્સમાં ખાલી વોઝ વેર મૂકવાનું. એ યાદ રાખવાનું છે. હવે ઇનડાયરેક્ટ સ્પીચમાં જો કે આઈ વોચ અ નાઇસ ફિલ્મ ટુડે, વોટ અ ફિલ્મ ઇટ ઇઝ સેડ પિંકી. તો પિંકીના બે વાક્યો છે. મોટાભાગના શું જોવે કે છેલ્લે ઉદ્ગાર ચિહ્ન છે એટલે એક્સક્લેમ ધેટ કરી નાખે, પણ રોંગ છે. પહેલું સિમ્પલ સેન્ટેન્સ છે એટલે પિંકી ટોલ્ડ મીરા ધેટ she had watched a nice film that day કરવાનું, ટુડેનું that day, and exclaim that it was a very nice film, and exclaim that it was a very nice film કરવાનું. Meera asked her what had made her so much pleased with it. સાંભળો, યુ એટલે તને કઈ બાબતે ખુશ કરી એમ છે. તને એટલે તેણીને થાય એટલે હર કરવાનું, અને મેડનું હેડ મેડ કરવાનું. પહેલામાં વોચડનું હેડ વોચ કરવાનું છે, ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ કરવાનું. તો મીરા આસ્ક્ડ હર વોટ હેડ મેડ હર સો મચ પ્લીઝડ વિથ ઇટ. પિંકી રિપ્લાઇડ ધેટ, ક્વેશ્ચનનો આન્સર છે એટલે આન્સર ધેટ અથવા રિપ્લાઇડ ધેટ કરવાનું. પિંકી રિપ્લાઇડ ધેટ ધ ઓનલી વર્ડ શી કુડ યુઝ ફોર ઇટ વોઝ એક્સેલન્ટ. મીરા રિક્વેસ્ટેડ ટુ ગો એન્ડ વોચ ઇટ બિફોર ઇટ વોઝ વિથડ્રોન. ઇઝનું વોઝ કરવાનું, બરાબર. તો મીરા રિક્વેસ્ટેડ ટુ ગો એન્ડ વોચ ઇટ બિફોર ઇટ વોઝ વિથડ્રોન. હવે 53માં જો ધનંજય સેટઅપ હોસ્પિટલ ઇન સ્લમ એરિયા. પર્પઝ એટલે હેતુ બતાવે છે. હેતુમાં જો વિથ ટુ પછી ING હોય તો એ લઈ લેવાનું, અને ઇન ઓર્ડર ટુ હોય તો ટ્રીટ આવે, અને સો ધેટ હોય તો સો ધેટ હી કુડ ટ્રીટ ધ પુઅર પેશન્ટ આવે. હી કુડ ટ્રીટ ધ પુઅર પેશન્ટ. વર્તમાન કાળમાં કેન આવે, સાંભળજો. પણ સેટઅપ છે ને, સેટઅપનું આ ભૂતકાળ છે. હવે સેટના ત્રણેય રૂપો સરખા છે, સેટ સેટ સેટ. તો કેમ ખબર પડે કે ભૂતકાળ છે? હવે જો વર્તમાન કાળ હોય તો સેટ્સ અપ આવે. સેટ્સ અપ એટલે એસ લાગેલો હોય, બરાબર. એટલે આને ભૂતકાળમાં લેવું પડે. એટલે પહેલામાં કેનને બદલે કુડ હોત ને તો ચાલે, બરાબર. નંબર 54 છે ધીસ નેકલેસ વોઝ કોસ્ટલી. સો કોસ્ટલી. આ નેકલેસ એટલો બધો કિંમતી હતો કે, બરાબર, કે તે ખરીદી શકી નહીં હતી. એટલે વોઝ આપેલું છે એટલે ભૂતકાળમાં લેવાનું છે કે શી કુડ નોટ બાય ઇટ, બરાબર. છેલ્લામાં ઇટ નથી આપ્યું એટલે છેલ્લું નથી આવતું. બાકી છેલ્લું સેન્ટેન્સ એ ન આપ્યું હોય તો છેલ્લું ડી પણ સાચું પડે, બરાબર. ચાલો, હવે વેરી ફ્યુ એક્ટ્રેસીસ આર એઝ ગુડ એઝ દીપિકામાં છેલ્લું ડી આવશે, કારણ કે ગુડ મૂળ વિશેષણ આવવું જોઈએ. પહેલામાં સો એઝને બદલે એઝ જ આવશે. બીજામાં બેટર ન આવે, ગુડ બેટર બેસ્ટ, એમાં ખાલી ગુડ જ આવશે. સીની અંદર બેસ્ટ પણ નહીં આવે. પછી 56ની અંદર ખાસ યાદ રાખજો, કુડ હેવ બીન સેવ્ડ છે તો આગળ પૂર્ણ ભૂતકાળ આવવો જોઈએ, અને પૂર્ણ ભૂતકાળ એટલે હેડ ધ ડોક્ટર કમ ઇન ટાઈમ. કમ કેમ કમ, V3 કમનું કમ જ રહેશે પાછું, કમ કેમ કમ, બરાબર. પહેલામાં કેમ છે એટલે ન આવે, બીજામાં કમ્સ ન આવે, ત્રીજામાં ઇફ ધ ડોક્ટર હેડ કમ આવવું જોઈએ. હેડ કમ, ખાલી કમ આવે તોય નહીં ચાલે, એટલે હેડ પ્લસ V3 આવવું જોઈએ, યાદ રાખો. પછી ગાંધીજી વાળું વાક્ય છે એમાં સી આવશે. ગાંધીજી યુઝ ટુ વેર અ શોર્ટ ધોતી. ઓકે, હવે આગળ જો કે ગોલ્ડસ્મિથ વાક્યો જોડવાના છે કે ગોલ્ડસ્મિથ વોઝ અ ગ્રેટ રાઇટર. એક મહાન લેખક હતો. હી અહીંયા HE છે, હી યાદ રાખજો. હી હેડ ટુ ફેસ મેની ડિફિકલ્ટીઝ એટલે તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. હી નેવર ટોલ્ડ હિઝ કરેજ, લોસ્ટ હિઝ કરેજ એટલે કદી હિંમત ગુમાવી નહીં હતી. એવરી રીડર નોઝ ધીસ એટલે દરેક વ્યક્તિ આ જાણે છે. એટલે ધીસની જગ્યાએ ધેટ કરવાનું છે. ધીસ કાઢી અને તમારે શું કરવાનું, ધેટ કરવાનું છે. શું કરવાનું છે?
ધેટ કરવાનું છે, બરાબર. તો એમાં તમારે ધેટ કરી નાખજો. ચાલો, તો એ રીતે હું બનાવું છું. તમે ધ્યાન રાખો કે every reader knows that Goldsmith was a great writer who had to face many difficulties, but he never lost his courage. દરેક વાંચક જાણે છે કે ગોલ્ડસ્મિથ એક મહાન લેખક હતો કે જેમણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ તેમણે હિંમત ગુમાવી નહીં હતી. તો એવરી રીડર નોઝ ધેટ Goldsmith was a great writer who had to face many difficulties, but he never lost his courage. હવે એક ઇમ્પોર્ટન્ટ પેરેગ્રાફ કરાવું છું એમાં જો કે લાફ્ટર ઇઝ ધ બેસ્ટ મેડિસિન, એટલે હાસ્ય એ શ્રેષ્ઠ દવા છે, બરાબર. ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ લાફ ઓલવેઝ, હંમેશા હસવું મુશ્કેલ છે. વી મસ્ટ પ્રેક્ટિસ ટેકિંગ થિંગ્સ લાઇટલી, આપણે કોઈ પણ વસ્તુને હળવાશ લેવી જોઈએ. ધ પર્સન હુ ટેક્સ થિંગ્સ ઇન અ લાઇટ વે રિમેન્સ હેપી, જે માણસ હળવાશથી વસ્તુ લઈ લે એ ખુશ રહે છે. ઇ નેવર ફેસીસ પ્રોબ્લેમ્સ, તે કદી પ્રશ્નોનો સામનો કરતો નથી, બરાબર છે. હવે વુ પછી ક્રિયાપદ આવે, માણસ માટે વપરાય. વિચ છે ને એ માણસ સિવાય માટે વપરાય છે, એનું ગુજરાતી પણ કે જે થાય. અને હુઝ આવે ને તો હુઝની પછી નામ આવે, હુઝ ફાધર, હુઝ મધર, હુઝ બ્રધર. અને વુમ આવે તો હુમ પછી સર્વનામ આવે. આઈ, વી, યુ, હી, શી, તે. વુમ સર્વનામ આવે, યાદ રાખજો. ચાલો, એના પછી સ્ટડી ધ ટેબલ એન્ડ રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ 80 વર્ડ્સ, બરાબર. તો ધીસ ઇઝ અ ટેબલ અબાઉટ મધર શોપિંગ ઓન ધ ડેટ 12 ઓક્ટોબર 2020. એવું એક સેન્ટેન્સ હેડિંગમાંથી બનાવી દેવાનું. પાસ્ટ ટેન્સમાં લેવું પડે. શું કામ પાસ્ટ ટેન્સમાં લેવું પડે? કે આ ડેટ ભૂતકાળની છે. તો આપણે સેન્ટેન્સ 10 થી 15 વાક્યો લખવાના છે કે એપલ વોઝ 70 રૂપીસ, બરાબર. મધર પેડ 65 રૂપીસ, શી સેવડ 5 રૂપીસ. પછી બનાના વોઝ 15 રૂપીસ પર કિલોગ્રામ, મધર પેડ 12 રૂપીસ, શી સેવડ 3 રૂપીસ. પછી પાઇનેપલ છે એના માટે મધરે 36 રૂપિયા ચૂકવ્યા હતા. તો મધર પેડ 36 રૂપીસ ફોર પાઇનેપલ. ધ પ્રાઇસ વોઝ 40 રૂપીસ પર કિલોગ્રામ ઓફ પાઇનેપલ. મધર સેવડ 4 રૂપીસ. મધર સેવડ 3 રૂપીસ ઇન પપૈયા. શી પેડ 22 રૂપીસ. ધ એકચ્યુઅલ પ્રાઇસ ઓફ પપૈયા વોઝ 25 રૂપીસ પર કિલોગ્રામ. કસ્ટર્ડ એપલ એટલે સીતાફળ છે. ધ પ્રાઇસ ઓફ કસ્ટર્ડ એપલ વોઝ 100 રૂપીસ પર કિલોગ્રામ. મધર પેડ 90 રૂપીસ and she saved 10 rupees. The highest price, the costly thing was custard apple, બરાબર. અને મધર સેવડ ધ હાઈએસ્ટ અમાઉન્ટ ઇન કસ્ટર્ડ એપલ. સૌથી સસ્તી વસ્તુ છે બનાના ઇઝ ધ ચીપેસ્ટ થિંગ, બરાબર. ટોટલ મધરે કેટલા પૈસા બચાવ્યા હતા ટોટલ? તો ટોટલ તમે 25 રૂપિયા કે જે કંઈ થતું એ લખી નાખો કે મધર સેવડ 25 રૂપીસ, બરાબર. ટોટલની અંદર આવશે. પછી ટોટલ કેટલા ખર્ચ કર્યા હતા, ટોટલ કેટલા કિંમત હતી, ટોટલ કેટલા ચૂકવ્યા હતા, એમ પણ તમે લખી શકો. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. અને હવે આગળ હું તમને ખાલી બતાવી દઉં છું. એસે વિમેન એમ્પાવરમેન્ટ અગત્યનો છે અને માય ગ્રાન્ડ પેરેન્ટ્સ અગત્યનો છે, અને બાકીનું પણ તમે જોઈ લેજો. ઓકે ફ્રેન્ડ્સ, સો હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ. વિડીયો ગમે તો શું કરવાનું તમને નહીં કહું, બિકોઝ યુ આર ગ્રેટ ગુઝુ ગાઈઝ.